દેવી કોઈ ખાવાની પૂછી નથી મારી નાય દેવી તો એક રથની પૂછી છે બાપની દેવીને રતી મળી જાય ને તો ગતિ મળે જગતમાં કીધું છે ભૂષામાં કે જે પેઢી માટે કોઈ નમતું જોખે એના ઘરાક જાજા હોય આ વસ્તીનો ભાવ દર વર્ષે દેવી જમે છે મોરલીની મલકા આ જગ્યામાં દેવી કેટલા કુંડા ખાઈ ગઈ એનો હિસાબ નથી મારી અટાણે કોઈ હારું બગાડવાની વાત નથી અમારા મા ભગવાનની દેવી જમવા પુત્રી પણ કોક વાળું ઝાડું હોય દેવીને સાંભળે મારી અત્યારે અમારે રાજા બાબા રાજા દેવા કહેવાય મારી રાજ આ મેળાની માલિકા મારી નાયક ને ભાઈઓને તો સાંભળે પણ દેવીને હોતે સાંભળે મારી નાયક અત્યારે એના બસલાનો ધારા ઈ દેવીના પગ ચાલીને કહેતા હતા મારી તારા ખોળાની મારી બાબુ શું તઈ મારા બાપ બાબા ભગવાનની દેવી બોલી મારા બાપ દેવી વાત કરે જાઓ મારી વસ્તી એકદી મારા ખોટલા મઠ હામો વિશ્વાસ રાખો અને મોરની દિજામાં જો મારી વસ્તીનું ઢાંચું ઢોળાવા દો અને મારી વસ્તીના કદા મનના માપ્યા પૂરા ન કરો ભગવાનની દેવીને ખોટ લાગે છે પણ બડે વિદેશમાં દઈ દઈ બાપ પરદેશી ઘડીની મલકા અવસ્થી હોઈ જાય પોતાના બસલાના પેટ ભરવા હાટું જ્યારે ક્યારેક અમારે રાજા બાબાઓને ઘણી વખત વાત કરતા હતા કે ભાઈ પરદેશમાં ત્યાં લાઈટ ન હોય દીવો ખાલી થતો હોય ને મોબાઈલમાં એક દીવીનો રાગ હાલતો હોય અને ઉકાઈ ડેમની મલકા દીવીના ટપોરા સાંભળતા હોય તો મારા ભગવાનની દેવી માથો કોરોના જેવો વાયરસ હતો આખા ગામની મલમાં ઠાઠડીઓ હાલી જતી હોય અને તઈ મારા ભગવાનની વસ્તી કહેતી હતી મરી અમે પરદેશમાં આવ્યા વર્તવા હાલી નીકળ્યા મુજે નાના નાના બસલા લઈ મારા બાપ ભગવાનની દીવી તઈએ ઉકાઈ ડેમની મલપા જઈ વસ્તીતા હોઈસરો આહો પાડ્યો તમારા બાપ ભગવાનની દેવી આવી નથી મારા બાપ આવલાની દેવી તમારી વસ્તીને કહેજો આવડે જગ્યામાં મનને ન કર મારી બાવલાની દેવીની હાલ બાજુ મારી નાચની દેવીની હાલ બાજુ અને જગતની અંદર તમારી વસ્તીના મનના માપ્યા પૂરા ન કરી દઉં ને કે મને ભાણિયા વિશ્રામની દેવીને ખોટ લાગે મારી નાચ પડિયા અમારે મેઘા બાબા બધા જગત આખાને ખબર છે એની કોઈને આશા નથી કે આ હવે દવાખાનામાંથી પાસ આવશે તૈયાર વસ્તી એક પગે ઉઠી રહી મારા બાપ વિશ્રામની દેવીને કીધું કે મળી જોજે જોજે કઈ લેજે કોઈને કેવા દેતી નહીં જીવાડીને ઝઘડો કરીને મારા બાપ ભાણિયાની
દર વર્ષે દેવી તમે બે ગુના હોય, 5 હોય, 7 હોય. આજી ફેલે 10 ગુનાની વાત છે મારી ના. અને કદાચ મારા બાપ ભગવાનની દેવી વાત કરી ગઈ કે એક દી મારો વજ્યો મારો મેઘલો ભવા પડિયાનો એક સુસાખી અને મારા વજા ભવાના મખે તમારી વસ્તીનો એક કણુકો ખાય અડો મોડો માની અમીનો વોટકા નો લઈ જાવ તો મને ભાગીની દેવીને ખોઈ લાગે મારી ના. આમ જોતો તો રે આ તારા પંખીડાનો માળો મારા બાપ ભગવાનની દેવી આલા મારી વસ્તી મારી વિદ્યા માયા આવડિયા દિશામાં ભીખ બોલી મેલી ગયો અને કદાચ કોઈ લાગ્યું આવી લાગ જાઓ અગસ્ત્યની માલપા કેવડું દુઃખ પડ્યું તને ખબર છે? કદાચ જગતની માલપા આજ મારી બાવલાની વસ્તી હોયશાળો આહોડો પાડે મારી વસ્તીના હોયશાળા આહોડા તો લૂસી પણ આજે જમા તો મરેલા મરદા બેઠા ન કરી દો અને ડોક્ટરના રિપોર્ટ તો ખોટા ન કરી દો તો જગતની માલપા મારું ખાતું ખોટું થાય ને મારી હારાનો હથવારો કરી હોય જાય મરી બુઢાની મરી મરિયા વિશ્વાસી વસ્તી આ તારા પહોળાની માયા એક દી ભાઈનો ભાવ વિખાવા દો મારો માળો બાંધો જો વિખાવા દો તો જગતની મારી મારી વાતો થાય મારી ના
નો કરે અને મારી દુબળી વસ્તી માંગી નો કરી દઉં ને એ તો મને ભાણિયા વિશ્રામની દેવીને ખોટ લાગે મારી એક દી મારી નાગ બધું તો અમર બોલી પાડી બાપ જગતમાં ધર્મ નો હગો માણસ નો હગો અને એક દી મારા બાપ ખોબીડા જો જેડી દેવી બધું તા કોનાના હાઈટ નો કરી દઉં ને એ તો મને કાના બાવાની દેવી મને બાબા ભગવાનની દેવી એટલે તો કીધું કીધું છે ભાવનો હગો ભાવના ભાઈ અને ભાવની દીદી બાપ જગતમાં એક સમયે જેને બાવન પાણીનો સોપો જેને કર્મનો વ્યવહાર આપ્યો છે અને તેથી બાવન પાણીના સોપડાની મલતા જેને હાસા લેખ માયલા છે માણાના જામીન તો હો બની જાય પણ ધર્મના જામીન કોઈ નો બને મારી ના બે ઘડી તો દેવી ઊભી રહી ગઈ હોય ને તો કાલ મારી નાક વાત હોય તો મને કરવા કે ક્યાં ગયો જોશી ને કયો દેવીને હકાલે કોઈ કે ખાતી મારા બાપ લખડિયાની મારા બાપ હોબીલા જુઠિયાની દેવી મારી માં પપ્પુના બલિદાનની દેવી તે મારા બાપ લખડીની દેવી વાત કરી કે મારા બાપ કાન્યાની દેવી મારા બાપ જાના નગલો ભાગલો એક દી તો સાઈના બોહાવી કંકના પત્ર તો લેખ નો માન અને દેવીને તો ઝૂકથી જમાડવાનું આવું ને એટલે મને લખડીની દેવીનું ફાટો ખોટો થઈ જાય મારી ના માયા મુજી
આંગળી સિંદર કો પોસવાનો હિસાબ નો લી આવું બધું બની બસ્તી માથે કાળી આય કઈ જોવે અને એની આંખોના લોસા નો ખેતો માં રણની દીકરી ખોટ લાગે અમર બોલી વળે આ દેવી તારા થકી જમવા